આગળ વાત કરીએ જેતપુરના છેલ્લા રાજવીનું 74 વર્ષની વયે નિધન થયું છે. ભારે શોક અત્યારે સમગ્ર પંથકમાં ફેલાયો છે. તો જેતપુરના પીઠડિયામાં છેલ્લા રાજવી એવા દરબાર મહિપાલસિંહ સુરગવાળા સાહેબનું આજે અવસાન થયું છે. આજે સવારે નાદુરસ્ત તબિયતને કારણે તેઓએ અંતિમ શ્વાસ લીધા. ભારત સરકારે જાહેર કરેલા જેતપુરના છેલ્લા રાજવી હતા. મહિપાલવાળા સાહેબનું દૂન સ્કૂલ દહેરાદૂન અને રાજકુમાર કોલેજ રાજકોટ તથા સેન્ટ જ્વેલર્સ કોલેજ બોમ્બેમાં અભ્યાસ કર્યો હતો. મહિપાલવાળા સાહેબ વિશ્વવિખ્યાત રાજકુમાર કોલેજના 8 વર્ષ સુધી પ્રમુખ પણ રહ્યા હતા. મહારાજ સાહેબના નિધનથી પરિવાર સાથે જેતપુર પંથકમાં ઘેરો શોક ફેલાયો છે. અમદાવાદમાં સાણંદના ગોકુળપુરાની ખેડૂત પુત્રીને સમાજ સેવા કર્યા બદલ રાષ્ટ્રપતિના હસ્તે એવોર્ડ આપવામાં આવ્યો છે. સાણંદના ગોકળપુરા ગામની અને 24 વર્ષીય સોનલ ચમનભાઈ કોળી પટેલને રાષ્ટ્રપતિના હસ્તે એવોર્ડ એનાયત કરાયો છે. દિલ્હી રાષ્ટ્રપતિ ભવન પ્રાંગણમાં એવોર્ડ એનાયત કરાયો છે. અમદાવાદની HK આર્ટ્સ કોલેજમાં માસ્ટર્સનો અભ્યાસ કરતી અને NSS સાથે જોડાયેલ સેવા કાર્યો કર્યા. NSSમાં સમાજ સેવા ક્ષેત્રે શ્રેષ્ઠ કામગીરી બદલ નેશનલ સન્માન ગત 29 સપ્ટેમ્બરે થયું. દિવ્યાંગ બાળકોને મદદ અને જૂના કપડાં એકત્રિત કરી 7,000 જરૂરિયાતમંદ લોકોને વિતરણ કરાયા. વડોદરામાં પૂરગ્રસ્ત સમયે પણ ખાદ્ય કીટનું વિતરણ કર્યું અને કોરોના કાળમાં સમાજ સેવા કરી. આજે સોનલ કોળી પટેલ તેના વતન ગોકુળપુરા ખાતે પહોંચ્યા અને સાણંદ બાવળાના ધારાસભ્ય કનુભાઈ પટેલ, જિલ્લા પંચાયતના ચેરમેન રમીલાબેન પટેલ સહિત ગ્રામજનોએ ભવ્ય સ્વાગત કર્યું. DJ સાથે વરઘોડો કાઢી અને 10 કિલોમીટર સુધી મોટી સંખ્યામાં ગામના લોકો જોડાયા. કોળી પટેલ સમાજના અગ્રણીઓએ વાજતે ગાજતે યુવતીનું સ્વાગત કર્યું. સમગ્ર પંથકમાં ખુશીનો માહોલ છે. ગાંધીનગર વિધાનસભા સંકુલ પરિસરમાં વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને વિધાનસભા સચિવ DM પટેલ સહિતના અધિકારીઓ કર્મચારીઓએ સફાઈ હાથ ધરી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 1 લાખ તમામ લોકોને શ્રમદાન થકી સફાઈ અભિયાનમાં જોડાવા માટે આહવાન કર્યું હતું. જેના ભાગરૂપે વિધાનસભા પરિસરમાં પણ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગાંધીજીની પ્રતિમા, સરદાર વલ્લભભાઈ પટેલની વિઠ્ઠલભાઈ પટેલની પ્રતિમા આસપાસ સફાઈ હાથ ધરવામાં આવી, તેમજ આ પ્રતિમાને ધોઈને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. આ સાથે જ પરિસરના ગાર્ડન સહિત આસપાસના વિસ્તારોમાં પણ સફાઈ અભિયાન હાથ ધરાયું. દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના હું આભાર માનું છું, એટલા માટે કે જે મહાત્મા ગાંધીનું સ્વપ્નું હતું, જેમણે સ્વચ્છતાને જીવન મંત્ર બનાવવા માટેની વાત સ્વતંત્રતા આંદોલનમાં અને એ પછી કરી હતી. એકમાત્ર સ્વચ્છતા રાખવાને કારણે અનેક બીમારીઓમાંથી માણસ બચી શકે, સ્વભાવમાં પણ બહુ મોટું પરિવર્તન એક સ્વચ્છતાનો સ્વભાવ બને તો આવી શકે, અને આ વાતને દેશના પ્રધાનમંત્રીશ્રીએ પોતે જનજનને સાથે જોડવા માટેનો એક મંત્ર બનાવ્યો. એમણે પોતે પણ સ્વચ્છતા માટેનો સંકલ્પ પોતે અમલ કર્યો અને લોકોને પણ પ્રેરિત કર્યા. પોરબંદરના ચોવાટી ગ્રાઉન્ડમાં હજારો લોકો સ્વચ્છતા અભિયાનમાં જોડાયા. આ અભિયાનમાં પોરબંદર નગરપાલિકા, NCC, સામાજિક સંસ્થાઓ, છાત્રો સહિત અનેક અધિકારીઓ જોડાયા. પોરબંદરમાં આજે 13 જેટલા વોર્ડમાં 26 જગ્યાએ સ્વચ્છ અભિયાન છે તે યોજાયું. પોરબંદર છાયા નગરપાલિકા દ્વારા 13 વોર્ડમાં 26 જગ્યાએ આ કાર્યક્રમો થશે, અને સાથે સાથે અમારા નગરપાલિકાના સ્ટાફ લોકો, કર્મચારી લોકો, ચૂંટાયેલા પ્રતિનિધિ એમ કરીને 500 થી 1,000 લોકો જોડાયેલા છે. અહીં ઇન્ડિયન કોસ્ટગાર્ડ દ્વારા અહીં શુભ શરૂઆત કરેલ છે અને સ્વચ્છતા અભિયાન જનજન સુધી પહોંચે અને દેશમાં આનો સ્વચ્છતાનો નારો લાગે અને લોકોનું આરોગ્ય આના લીધે ખૂબ સુખાકારી થાય. આજ ભારતીય સરકાર દ્વારા इस कार्यक्रम 1 તારીખ 1 ઘંટા के उपलक्ष्य में भारतीय तटरक्षक ने पोरबंदर में इस इवेंट का आगाज़ किया है. इस क्षेत्र से जहां पर आप देख सकते हैं 1,000 से ज़्यादा लोग इस समय मौजूद हैं और ये लोग 10 से 11 पूरा अपना समय देकर इस इवेंट को इस भावना के साथ, स्वच्छता की भावना के साथ हम आगे बढ़ेंगे. કલોલ તાલુકા હોમગાર્ડ યુનિટ દ્વારા કલોલ તાલુકા પંચાયત ખાતે સ્વચ્છતા અભિયાન શ્રમદાનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં સિનિયર પ્લાટૂન કમાન્ડર શ્રી બિપિનભાઈ એમ સોલંકી તથા પ્રકાશભાઈ ચાવડા તથા NCO હોમગાર્ડ મહિલા અને પુરુષ સભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા. ગાર્બેજ ફ્રી ઇન્ડિયા અંતર્ગત કાર્યક્રમ યોજાયો. હોમગાર્ડ યુનિટ દ્વારા પણ
श्रमदान करवामां आव्युं। जे प्रमाणे पीएम मोदीए लोकोने आह्वान कर्युं छे, जे प्रमाणे 15 सप्टेम्बर थी 2 ऑक्टोबर सुधी आजे पखवाड़ियुं चाली रह्युं छे, श्रमदान पखवाड़ियुं, सेवा साथे श्रमदान, ते अंतर्गत बधा ज लोको छे ते जोड़ाया छे। ने आ खास करीने 1 ऑक्टोबर 1 कलाकनो समय श्रमदानमां फाळवा माटे प्रधानमंत्री मोदीए लोकोने अपील करी हती, तेमां बधा ज लोको छे ते जोड़ाया छे। सुरेंद्रनगर शहर थयुं एकाएक स्वच्छ। एक साथे शहेरमां 100 वधु जग्याओ पर स्वच्छता हाथ धरवामां आवी। जिला कलेक्टर केसी संपत, नायब दंडक अने वढवाणना धारासभ्य जगदीशभाई मकवाणा, पालिका प्रमुख जिग्नाबेन पंड्या, प्रदेश उपाध्यक्ष वर्षाबेन दोषी सहित जे तमाम सभ्योए सफाई करी अने श्रमदान कर्युं। शाक मार्केट, टागोर बाग, तमाम ऑफिसो, सरकारी हॉस्पिटल, जाहेर रस्ताओ सहितमां सफाई हाथ धरवामां आवी। गांधीजीनी जन्म जयंती छे अने ए माटे एमने स्वच्छतानी श्रमदान करी अने श्रद्धांजलि आपवानी अमे एक शुरुआत करी छे। आपणा पूज्य वडाप्रधान श्री नरेन्द्र मोदी साहેબે જે આહવાન કર્યું છે એ સુરેન્દ્રનગર, દુધરેજ, વઢવાણ સંયુક્ત નગરપાલિકાએ ઝીલી લઈ અને 13 વોર્ડમાં 2 જગ્યાએ એટલે કે 26 સ્પોટ રાખ્યા છે અને એમાં સુરેન્દ્રનગરની વિવિધ એનજીઓ, વિવિધ ધાર્મિક સંસ્થાઓ દરેકને જોડી અને સમગ્ર જન આજે શ્રમદાન કરે અને આ અમે કાયમ રાખે એ માટેનો પ્રયાસ કર્યો છે। ખાસ કરીને નગરપાલિકા અને વહીવટીતંત્રના સૌજન્યથી ન માત્ર સુરેન્દ્રનગરમાં પણ સમગ્ર દેશમાં એ સ્વચ્છતા અભિયાનનો એક પ્રારંભ એ આપણા માનનીય પ્રધાનમંત્રીશ્રીના જે ઉદ્દેશ છે એનાથી કરવામાં આવેલો છે અને ખાસ કરીને સુરેન્દ્રનગરમાં આજે મોટા શાક માર્કેટમાં અને બાકી તમામ વોર્ડોમાં 2 જગ્યાઓએ એ જે કંઈ આવા પ્રોમિનન્ટ સ્થળો છે એની સફાઈ આજે કરવામાં આવશે। તો દેશભરમાં આજે સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત સ્વચ્છતા અભિયાન જોડાઈ રહ્યું છે, લોકો જોડાઈ રહ્યા છે, શ્રમદાન થઈ રહ્યું છે। ગાંધી જયંતિના એક દિવસ પૂર્વે સ્વચ્છતા દિવસ યોજાયો। અમદાવાદ સહિત રાજ્યમાં પણ સ્વચ્છતા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે। પીએફ ઓફિસ ખાતે આ ઉજવણી કરવામાં આવી। કાર્યક્રમમાં પીએફ કમિશનર સહિત અધિકારીઓ અને કર્મચારીઓ પણ જોડાયા। ઈપીએફઓ ઓફિસ પાસેના રસ્તા પર સફાઈ અભિયાન હાથ ધરાયું। एक घंटा एक तारीख, यानी आज के दिन 10 बजे से 11 बजे तक पूरे देश में एक साथ एक घंटे के लिए स्वच्छता कार्यक्रम चलाया जा रहा है। ये कार्यक्रम भारत सरकार के अन्य कार्यालयों की तरह कर्मचारी भविष्य निधि संगठन के भी सभी कार्यालयों में एक साथ पूरे देश भर में चलाया जा रहा है। इसका थीम इस बार क्लीन नेबरहुड रखा गया है कि हमारे जो कार्यालय हैं या आवासीय परिसर हैं इनके आसपास की जो इलाके हैं वो इलाके हैं उन इलाकों में साफ़ सफाई का कार्यक्रम हमारे कार्यालय के सभी सहयोगियों, अधिकारियों, कर्मचारियों की तरफ से किया जाएगा। जोनल कार्यालय दोनों है और इस दोनों कार्यालय को मिला करके लगभग 400 कर्मचारी अधिकारी इस कार्यक्रम के साथ आज जुड़े हैं। साल में 365 दिन 24 घंटे हम सब ने करना जहां पर हैं। पहली चीज़ कि हम हर कोई व्यक्तिगत रूप से गंदगी ना फैलाएं, तो गंदगी नहीं फैलेगी तो सफाई की जरूरत ही नहीं पड़ेगी। तो खोडलधाम ट्रस्टी नरेश पटेल ना वक्तव्य अत्यारे चर्चानुं केन्द्र बन्युं छे। पटेल समाज बहोळो अने भोळो छे, समाजनो खोटी रीते फायदो उठाववामां आवे छे, જરૂર પડે તો સમગ્ર સમાજે એક થવું જોઈએ, આ બધું જ નિવેદન નરેશ પટેલે આપ્યું છે। 5 સામે 50 હોય તો હટી જવું પડે છે, સમાજ માટે એક થાવ, ઝઘડો કરવો નહીં, યુવાનો મૂછો રાખે છે તો જરૂર પડે ત્યાં ઉપયોગ પણ કરી લેવો। જરૂર પડે ને ભેગું થઈ જાય, ખોટા કામ કરવા નથી થતું ને કોઈ, આ બધા જુવાન રાજાની નવી એક વાત જોઈ, અત્યારની ફેશન
મૂછું કાઢી નાખવાની છે. અત્યારની ફેશન એવી છે ને, મૂછું કાઢી નાખો ભાઈ, એટલે થોડુંક મુંબઈ બાજુનું ગણાય એવું. પણ આજે લે થોડો ફેરફાર આવ્યો ને, મૂછુંના આંકડા વધારે થઈ ગયા હતા. કારણ કે સમાજ બોરો છે ને, ભોરો ખૂબ છે, બોરોય છે ને ભોરોય છે. પણ અત્યારના સમયમાં ભોર પણ છે ને બહુ કામ નથી આવતું. હા, એ માતાજી આપણું ધ્યાન રાખે એ અલગ વાત. પણ એક સમય એવું થાય છે કે બહુ ખોટો ફાયદો આપણો લેવામાં આવે છે આ ભોર પણ. અને ત્યારે એમ થાય કે ભાઈ થોડું સમજો ને, એમ આપણે એમ કહીએ થોડું સમજો ને. તમે જોજો આપણા સમાધાન પંચની અંદર. તો વધુ વિગત મેળવીશું. સંવાદદાતા મયુર સરવૈયા લાઈવ જોડાઈ ચૂક્યા છે. મયુર, નરેશ પટેલ કહી રહ્યા છે કે સમાજ માટે એક થાવ, ઝઘડો કરવો નહીં, તેમનો ઇશારો કયા તરફ છે? કારણ કે યુવાનોને પણ કહી રહ્યા છે મૂછો રાખવો તો જરૂર પડે ત્યાં તેનો ઉપયોગ કરો, શું કહેવા માંગી રહ્યા છે? બિલકુલ, ગઈકાલે ખોડલધામ યુવા પાંખ એટલે કે KDVS જે આવેલું છે તેમની મીટ જે છે તે મળી હતી, ને તેમાં ખોડલધામના ચેરમેન નરેશ પટેલ છે તે પણ ઉપસ્થિત રહ્યા હતા. અને તેમાં એમણે યુવાનોને સંબોધતા કહ્યું હતું અને માર્મિક વક્તવ્ય જે છે તે આપ્યું હતું. આ વક્તવ્યની અંદર તેમણે પટેલ સમાજ ઉપર વાત કરી હતી કે પાટીદાર સમાજ જે છે તે બહોળો અને મોટો, એટલે કે મોટો છે અને ભોળો પણ છે. તેમનો ફાયદો જે છે તે ખોટી રીતે લેવામાં આવી રહ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક આ પ્રકારનું જ્યારે નિવેદન તેમના દ્વારા આપવામાં આવ્યું છે ત્યારે તર્ક વિતર્ક છે તે સર્જાયા છે. કારણ કે જે પ્રકારે વિડીયો વાયરલ થઈ રહ્યો છે નરેશ પટેલનો, ત્યારબાદ તેમાં એમણે પણ યુવાઓને એમ પણ કહ્યું છે કે જ્યાં જરૂર પડે ત્યાં તમામ યુવાઓએ ભેગું થઈ જવું જોઈએ. કારણ કે અત્યારે યુવાઓની અંદર જે મૂછો રાખવાની પણ ફેશન છે ત્યારે આંકડાઓ ચડા નહીં, પરંતુ જ્યાં જરૂર પડે ત્યાં ભેગું થઈ જવું જોઈએ. આ પણ પ્રકારનું વક્તવ્યમાં તેમણે નિવેદન આપ્યું છે. તો સાથે સાથે તેમણે એમ પણ કહ્યું છે કે પટેલ સમાજ સૌથી મોટો છે. ગુજરાતની અંદર 25 કરોડ જેટલી વસ્તી પાટીદાર સમાજની છે. એટલે કે ક્યાંક ને ક્યાંક આ નિવેદન જે છે તે ક્યાંક ઇશારો કઈ તરફ તરી રહ્યું છે તેની વાત કરવામાં આવે તો આગામી 2024ની લોકસભાની ચૂંટણી પણ આવી રહી છે ત્યારે પાટીદાર સમાજ સૌથી મોટો ગુજરાતની અંદર વસ્તી ધરાવે છે. ત્યારે આ પાટીદાર સમાજને લઈને મતદાન અને વોટ બેંકની જો વાત કરવામાં આવે તો તે પણ ઇશારો કહી શકાય. કારણ કે જે પ્રકારે કાલે યુવાઓને તેમણે સંબોધ્યા હતા તેમાં પણ તેમણે કહ્યું હતું કે ગુજરાતની અંદર 25 કરોડ પાટીદાર છે, જ્યાં જરૂર પડે ત્યાં ભેગું થઈ જવું જોઈએ. સમાજનો ખોટી રીતે ઉપયોગ જે છે તે કરવામાં આવે છે તે ન થવો જોઈએ. યુવાઓ જે છે તે સમાજની પાંખ છે અને તેમને આગળ આવવું જોઈએ. આગામી દિવસોની અંદર 2024ની ચૂંટણી પણ આવી રહી છે ત્યારે નરેશ પટેલના આ નિવેદનથી અનેક તર્ક વિતર્ક છે તે સર્જાયા છે. બિલકુલ, આભાર તમામ વિગતો બદલ.